કરીશું નર્મદા મૈયાના વધામણા વિશે. નર્મદા નદી પૂરા ગુજરાતની જીવાદોરી ગણવામાં આવે છે. સરદાર સરોવર ડેમ જે નર્મદા નદી પર બાંધવામાં આવ્યો છે તે મહત્તમ સપાટીએ પહોંચ્યો છે અને બે વર્ષમાં પહેલીવાર નવા નીરથી આ ડેમ છલોછલ ભરાયો છે. સવારે 5 કલાકે મહત્તમ સપાટી 138.68 મીટરે ભરાયો છે આ ડેમ. આપને જણાવી દઈએ 17 સપ્ટેમ્બર 2017ના લોકાર્પણ બાદ ત્રીજી વાર આ ડેમ સંપૂર્ણ ભરાયો છે ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નર્મદા મૈયાના નીરના વધામણા કરવા માટે પહોંચશે. સિઝનમાં પ્રથમવાર ડેમ છલોછલ પાણીથી ભરાયો છે. આજે વહેલી સવારે ફરી વખત નર્મદા બંધ ની પૂર્ણ સપાટી 138.68 મીટર પર પહોંચ્યો છે. એટલે ત્રીજી વખત નર્મદા બંધ પૂર્ણ સપાટી પર પહોંચ્યો અને તેને માટે નર્મદા નીરના વધામણા કરવા માટે આજે સવારે 8 વાગે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અહીં આવશે અને આ નર્મદા નીરના વધામણા કરશે. જયેશ દોશી, ઝી મીડિયા, નર્મદા. રાજ્યમાં સતત વરસી રહેલા વરસાદના કારણે અનેક ડેમો અત્યારે છલોછલ ભરાઈ રહ્યા છે. તેમાંથી એક છે ભાવનગરનો શેત્રુંજી ડેમ. જી હા, ભાવનગરનો જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ 100% ભરાયો. રૂલ લેવલ જાળવવા માટે ડેમના તમામ 59 દરવાજા ખોલી દેવામાં આવ્યા છે. ડેમમાંથી 5,310 ક્યુસેક પાણીની જાવક થઈ રહી છે. શેત્રુંજી ડેમ ઓવરફ્લો થતા અનેક ગામોને એલર્ટ પણ કરી દેવામાં આવ્યા. પાલીતાણાના 6 ગામ, તળાજાના 12 ગામને એલર્ટ કરવામાં આવ્યા. ડેમ ઓવરફ્લો થતા પીવા અને સિંચાઈના પાણીની કોઈ સમસ્યા નહીં થાય. હાલમાં ડેમમાં 5,310 ક્યુસેક પાણીની આવક સામે 5,310 ક્યુસેક પાણીની જાવક થઈ રહી છે. ડેમ 100% ભરાતા તમામ દરવાજા ખોલી પાણી નદીના પટમાં છોડવામાં આવી રહ્યું છે, જેથી પાલીતાણા તાલુકાના નાની રાજસ્થલી, લાપાલિયા, લાખાવાડ, માયધાર, મેઢા ગામને એલર્ટ કરવામાં આવ્યા. આ તરફ તળાજા તાલુકાના ભેગાડી, દાંતરડ, પિંગડી, ટીમાણા, સેવાડિયા, રોયલ, માનખિયા, ગોરખી તેમજ લીલીવાવ, તરસરા અને સરતાનપર ગામ એલર્ટ મોડ પર છે. અને હવે અન્ય સમાચારો તરફ આગળ વધીએ. વડોદરામાં એમએસ યુનિવર્સિટીમાં વિદ્યાર્થી સંઘની ચૂંટણી મામલે સત્તાધીશો મૂંઝવણમાં મુકાયા છે. જી હા, વિદ્યાર્થી સંઘની ચૂંટણી યોજવા મામલે સિન્ડિકેટ બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો હતો. સિન્ડિકેટની બેઠક ન મળતી હોવાથી વિદ્યાર્થીઓમાં પણ ચર્ચા છે. આપને જણાવી દઈએ, વર્ષ 2020-21માં કોરોનાને કારણે ચૂંટણી નહોતી યોજાઈ. ચૂંટણીની જાહેરાત નહીં થાય તો ત્રીજા વર્ષે ઇતિહાસ રચાશે. વધુ માહિતી સાથે સંવાદદાતા જયંતિ સોલંકી ફોન લાઇન પર. જયંતિ, એમએસ યુનિવર્સિટીમાં 2 વર્ષથી ચૂંટણી નથી યોજાઈ. કોરોના કાળના કારણે એક વખતે ચૂંટણી મુલતવી રાખવામાં આવી હતી. આ વખતે શું છે, કેમ મૂંઝવણમાં છે સત્તાધીશો? કહી શકાય કે વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીમાં હજુ સુધી જે બેઠક વ્યવસ્થાને લઈને અને જ્યારે કોરોના કાળ બાદ જ્યારે એમએસ યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા જે શિક્ષણ કાર્ય શરૂ કરવામાં આવ્યું છે તે હજુ સુધી સ્ટેબલ થયું નથી, જેના કારણે હજુ સુધી આ સિન્ડિકેટની બેઠક હજુ લેવાની નિર્ણય છે તે લેવાયો ન હતો. બીજી તરફ જો વાત કરવામાં આવે તો સૂત્ર દ્વારા તેવું પણ જાણવા મળ્યું છે કે આગામી વિધાનસભાની ચૂંટણીને લઈને આજે એમએસ યુનિવર્સિટીની જે શિક્ષક સંઘની તેમજ જે વિદ્યાર્થીઓની જે ચૂંટણી છે તે જાહેરાત કરવામાં નથી આવી. જે કહી શકાય કે વર્ષ 2020-21માં કોરોનાના પગલે આ ચૂંટણી યોજાઈ ન હતી, તો જો આ વર્ષે જો આ ચૂંટણી ન યોજાય તો હેટ્રિકનો આંકડો કહી શકાય. કે પરંતુ જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓને એક મૂંઝવણમાં સપકાયા છે કે કારણ કે જે સિન્ડિકેટ બેઠકમાં જે નિર્ણય લેવાનો હતો તે નિર્ણય નથી લેવાયો અને હજુ સુધી આ વિદ્યાર્થીઓની જે ચૂંટણીની જે કામગીરી છે તે ચૂંટણીલક્ષી જે સત્તાધીશોની અસંમતના લીધે આ ચૂંટણી સંઘની જે ચૂંટણી છે તે હજુ સુધી યોજાઈને હોવાની કોઈ જાહેરાત કે કોઈ પણ ચર્ચા પણ કરવામાં આવી નથી. જી જી બિલકુલ, આભાર પૂરી માહિતી માટે જયંતિ. તો વિદ્યાર્થી સંઘની ચૂંટણી મામલે એમએસ યુનિવર્સિટીના સત્તાધીશો હજુ પણ અવઢવમાં છે. આ વખતે ચૂંટણી યોજાશે કે કેમ તે મુદ્દે સવાલ થતા વિદ્યાર્થીઓમાં પણ ચર્ચા છે.
અન્ય મહત્વપૂર્ણ સમાચારો જોઈશું પણ હાલ રોકાઈશું એક બ્રેક માટે.